ભાણા વાહ, મને આશા નહોતી કે સોનલ આટલી જલ્દી માની જશે. બાપુ આ તો બધી ભાણાની કરામત છે. અરે સોનલ તો શું, આપ હુકમ કરો તો ઇન્દ્રના ઘરની અપસરાઈ લાવી દો. લ્યો બાપુ, રાતના રમવાનું રમકડું. ભાણા. હા બાપુ. લે. વાહ, ઘૂંઘટે ઘેરાણા છો છતાંય તમારા રૂપના અજવાળા મારા રંગ ભવનને અજવાળી રહ્યા છે. કુમાર સંઘની રાણી થવાનું શાણ પણ આખરે તમને સૂઝ્યું ખરું? વર્ષોથી તમારો ઘૂંઘટ ઉઘાડવાની અધીરાઈ આજે મને ના ઓળખી રાજન? હું તમારા ઢોલિયા ચાકરની દીકરી દાણા. કેમ બાપુ, અધૂરી રમતે મને યાદ કર્યો? ભાણા, સોનલ ક્યાં છે? આ સોનલ જ છે. આ સોનલ છે? દીકરી તું? સોનલ ક્યાં છે? અરે એને શું પૂછો છો રાજન કે સોનલ ક્યાં છે? મને પૂછો ક્યાં છે. સોનલની ઇજ્જત બચાવવા માટે મેં મારી જાનના જોખમે તમારી કેદમાંથી મેં તેને ભગાડી મૂકી છે. તેને ભગાડી મૂકી છે? ખમચા, સબ પછી ચૂપતે કરીશ. દીકરી. દીકરી? કોની દીકરી? તમારી દીકરી? તમને દીકરી કહેવાનો કોઈ અધિકાર નથી. જોયું ને, આજે તમારી સામે તમારી દીકરીને તમારા જન્મ દાતાએ તમાચો માર્યો. કાલ ઉઠીને એ તમાચો તમારા ગાલ પર પડે તો નડાઈ ન પામતો બાપુ. દીકરી, તારા સોગન ખાઈને કહું છું કે તારા ગાલ પર પડેલા તમાચાનો હું બદલો લઈશ. હરામ સાહેબ થી આ રાજનો રોટલો આ રાવણની લંકામાં વિભીષણ બનીને આગ લગાડીશ. હા દીકરી. હુકમ ફરમાવો રાણીબા. આ સંદેશો સાજણને આપો અને એને છોડી મૂકો. સાંભળ્યું નહીં તમે? પણ બાપુને ખબર પડશે કે તમે સાજણને છોડાવ્યો તો? હું એ રજપૂતાણી છું. બાપુ સાથે હું સમજી લઈશ. જાઓ, મારો હુકમ છે, છોડી મૂકો એને. જેવો હુકમ રાણીબા. ગળુબા, છોડી દો એને. શું? સાજણને? હા, એ રાણીબાનો હુકમ છે, છોડી દો એને. હાલો, રાણીબાએ સંદેશો મોકલ્યો છે. સોનલ જંગલ તરફ ભાગી નીકળી છે. સમય ગુમાવ્યા વગર જલ્દી જા અને સોનલને બચાવ. સોનલ! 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 દીકરી, દીકરી, આ શું થયું? દીકરી, શું વાત છે? કુમાર સંઘના સિપાહીઓ અમારી પાછળ પડ્યા છે. ગભરાઈશ નહીં દીકરી. આ રણજીતસિંહના જીવતા કોઈની તાકાત નથી કે તમને બેને કોઈ વાત અડાઈ શકે. ખબરદાર, જો કોઈ આગળ આવ્યું છે તો ત્યાં ને ત્યાં જ ઉભા રહેજો. મહારાજ? હા, હું મહારાજ રણજીતસિંહ. ચાલા જાઓ કહું છું, નહીતર મારી આ તલવાર વડે તમારા માથા વાળી અને તોરણ બનાવતા મને જરાય વાર નહીં લાગે. જાઓ કહું છું, જાઓ.
અંતરની એક જ આશા છે, તું અને સોનલ લગ્નની ચોરીએ ચડો. દીકરા અને વહુને પોખવાના મારા અધૂરા અરમાન પૂરા કરો. બેન, દીકરીનું કન્યાદાન આપવાની મારી આટલી આશા પૂરી કરો. હું રાજા નહીં, એક અભાગી બાપ તમારી પાસે આટલું માંગુ છું. ના, એ કદી નહીં બને. માં, આ તું શું કહે છે? જો આજે મહારાજ ના આવ્યા હોત તો? હા માં, આજે મહારાજાએ જ તમારા દીકરાને બચાવ્યા છે. ભલે, ભગવાન આ સૌની ઈચ્છા પૂરી કરે. તો જ્યાં ફૂલ કુંવરનો લગ્ન મંડપ રોપાયો હતો, ત્યાં જ સાજન સોનાનો લગ્ન મંડપ રોપાશે. દીકરી, ક્યાં ગઈ ભૂંડા મોઢાડીયું ગામની છોડ્યું? તમે તો કહેતી હતી ને કે મને પરણવા માટે ગધેડીએ નહીં મળે, પણ જોઈ લ્યો આજે હું મારી પ્રતિજ્ઞા પૂરી કરીને આ ગામમાં હાથ મૂકું છું. નહીં પગ મૂકું છું. હા, જોઈ લ્યો તમે બધું જેની પાસે ગધેડિયું લાગો એવી આ મારી બાયડી. છેના દાગીનાની દુકાન ને એની પાછળ મારા સસરાએ દીધેલી 2 ગધેડી, જેની ઉપર એની તમામ માલ મિલકત અને ઘરવખરી. ને એની પાછળ મારો ગધેડા જેવો સાવ લુખો લખ સસરો. ને એની પડખે ગધેડા જેવા સુખાની ફોઈતરા જેવી ભય દાણા ને નાણા વગરની. એટલે હું તો હવે પરણી ગયો અને તમને આશીર્વાદ આપતો જાઉં છું કે ભગવાન તમને પરણવા માટે એક વૃંદાવનનો ગધેડો આપે. ચાલો રાણક દેવી, હા, વસાવો ઘર સંસાર આ રા ભંગારનો. નહીં રા ખેંગારનો. આ વેલડું ક્યાં જાય છે? રાણીબા એમના ભાઈ સાજણના લગ્નમાં જાય છે. સાજણના લગ્ન? કોની સાથે? સોનલ સાથે. સોનલ સાથે સાજણના લગ્ન? ભલે સાજણ મારો દુશ્મન રહ્યો, પણ એમનો તો ભાઈ છે ને. ભાઈના લગ્નમાં બેનને જતા કોણ રોકી શકે એમ છે? એમને હું જરૂર મોકલીશ. બેન, તારું વેલડું આવી ગયું. તેજલબા બહાર આવો. તેજલબા, બેન, તેજલબા, સાજણ, મરદ હો તો તારી બહેનના મોતનો બદલો લેવા આવજે, અને કાયર હો તો એની લોહી પીધી લાશ પર લગન માંડવો રોપી ચોરીના ફેરા પડજે. હું માનીશ કે સાજણ ના મરદ છે. ગુમાન સિંહ, બેન, દોહાઈ છે મને તારી લોહી ભીની ચુંદડી. સોગન છે તારી આંખમાં ખીજી ગયેલા આંસુના. ગુમાન સિંહના લોહીથી હાથ ધોઈ પછી હું લગનની ચોરીએ ચડીશ. ગુમાન સિંહ! ગુમાન સિંહ, ક્યાં છો? ગુમાન સિંહ! અરે, તારા પડકારનો જવાબ આપવા આવ્યો છું. મારું દૂધ પીધું હોય તો મેદાનમાં આવો. અસ્ત્રી હત્યારા,
મારી બહેનના મોતનો બદલો લેવા આવ્યો છું. ક્યાં છો? અરે ક્યાં મોડું સંતાડીને બેઠો છો કાયમ? સાજણ, અહીંયા તો કોઈ જ દેખાતું નથી. નક્કી આપણી સાથે કોઈ દગો રમાડો લાગે છે. હા? ઉભા રહ્યો, તમારી માને ઘરઘે તમારો બાપ અને ગામ લાડવા ખાય. હું એકેયને નહીં મેલું, બધાયનો વારો કાઢી લઈશ. ગજબ થઈ ગયો, ગજબ ઉપાડીને ભાગી ગયો છે. એનું ઠેકાણું જોયું છે. મારા ચિંતાના ભોગી તારી જિંદગીની કુરબાની નહીં આપવા દઉં. કુમાન સંગ લગાડા. કુમાન સંગ, તારી દરેક મને મંજૂર છે. મારી દરેક શરત મંજૂર છે. તો સોનલ, આ ગુમાન તમને તારા નાચ જોવાના ઓરતા છે, પણ તારા ઝાંઝર ગણકાર તો માત્ર સાજણ માટે છે. કા? હા? કુમાર, હું તૈયાર છું. ત્યાં જ ઉભા રહેજે. આગળ એક ડગલું વધતાની સાજણ, નહીં તો ચાપું છું તારી માની ચિતાને આગ. નહીં દીકરા, મને મરવા દે, પણ આ નરાધમને માથું નમાવીશ નહીં. દીકરાના ભોગે માં જીવતી રહે તો માને માં નહીં કહે. અને દીકરો પોતાની નજર સામે જ માને ચિતામાં જીવતી સળગતી જોયા કરે તો કોઈ માં પોતાના દીકરાને દીકરો ન કહે. માં, સાજણ, ગુમાન સંઘને જીતવા હું 100 અવતાર ધારણ કરીશ તો એ જીત ગુમાન સંઘની થશે. રાવણ, તારી લગાડવા હું આવી ગયો છું.
गुमान संग काजल गुमान सिंह तारा मौत ની ઘડીઓ આવી પહોંચી નહીં સજન ઉઠ કાયર હવે તો મર્દની રીતે સામનો કર હટ બાયલા સજન તારી પાસે મારી જિંદગીની ભીખ માંગુ છું મારા પર આટલો ઉપકાર કર જીવીશ ત્યાં સુધી તારી અને સોનલની સામે નજર નહીં માંડું અરે જોઈએ તે માગી લે મારું રાજપાટ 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 યાદ કર ગવાન સિંહ આજ રીતે તે સૂરજને ચાબુકના પટકા માર્યા હતા કેમ યાદ કર ગુमान संग सूरज पर करेला चाबुक ना घाने યાદ કર ગવાન સિંહ ફૂલ કુંવરે ખાધેલી કટારના કારમાં ઘાને યાદ કર છોડી દે મારા પર દયા કર દયા કરો મારા બાપુને મારતી વખતે તને જરાય દયા નહોતી આવી ને શું સુધી તે મારી માને લોહીના આંસુડે રોવડાવી એના આંસુના એક એક બૂંદનો આ ગુમાન સિંહ જેણે મને રાખડી બાંધી ભાઈ માન્યો હતો એ મારી લાડકી બહેનના મોતનો ગુમાન સિંહ આજ રીતે તે સૂરજને માર્યો હતો ને હા? આજ રીતે કેમ મને માફ કરી દે સોનલબેન